નમસ્કાર મિત્રો, જો કોઈ દર્દીને વારંવાર સૂકી ખાંસી રહેતી હોય, ગળામાં કંઈક ફસાઈ ગયેલું હોય તેવું લાગ્યા કરતું હોય અથવા તો વારંવાર એ રીતે ગળું ક્લિયર કરવું પડતું હોય તો તે શરદી અથવા તો એલર્જીના હોવાના બદલે ખરેખર એસિડ રિફ્લેક્સના લીધે હોઈ શકે છે કે જેમાં સ્ટમકમાં રહેલું એસિડ અન્નનળીના ભાગમાં ઉપર ઘસરકા મારી લેરિન્જોફેરિન્જલ રિફ્લેક્સ એટલે કે આ ભાગમાં સોજો રાખતું હોય છે અને જેના કારણે ગળું ક્લિયર કરવું પડતું હોય છે ને ગળામાં કંઈક ફસાઈ ગયેલું લાગતું હોય છે. તો આવા દર્દી મિત્રોએ શરદી અથવા તો ગળાના સોજાની દવાના બદલે જો એસિડિટીને અથવા તો એસિડ રિફ્લેક્સની દવા લેવામાં આવે તો ખૂબ જ રાહત થતી હોય છે અને આવા દર્દીઓ ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટનો સંપર્ક કરવો જોઈએ.